Hi guys, today I will show you if we started airline in our Kathiawad with the Kathiawadi staff, then how it will work. Okay, so let's start. રામ રામ હંધાઈને હું જીવલો આ એરલાઇન નો એર ક્રૂ માં ખબર પડે ને બાપુ ડાયરેક્ટ બધાને નહીં પડે. આ તમને બધાને સમજાવવા વાળો તો હું જે કહું ને એ હરકી રીતે ભેજા ઉતારજો જ્યાં લગી આમાંથી હેઠા ન ઉતરો ને ત્યાં લગી હો ને બાપા. બસ માં બાપા લ્યો ભૂલતા નહીં કોઈ હો. હા બસ એમ. હવે કાઠિયાવાડી હવાઈ યાત્રાનું આપણું આ બલૂન 332 નંબરનું કેટલા 332 વાળા બેજો હો બાપા. કાલ બે પોરબંદર વાળા ઘરે ગયા હતા. ઉતરો હેઠા બીજા હોય નથી ને કોઈ. બસ ડોહ મુંબઈ જાય છે, રાજકોટ થી મુંબઈ વાળા બેજો. ઈ નો ખુલે બારી ખોલમાં ઈ મડો છો ખોલવા તે હખણાર્યો ને નથી આકા તમે ઘર મડાસો બારી ખોલવા. એટલે ઈ ખાવાનું થાળીનું ટેબલ બંધ કરો. ઈ ખાવાનું થાળીનું ટેબલ બંધ કરો. અત્યારમાં ભૂખડી બારસ લાગો છો, ખાવા જાય છો. આ બલૂન ઉડશે પછી તમને બધાને ગોંડલના ગાંઠિયા મળશે એક જ વાર મળશે. અને ડુંગળી કોઈ માંગતા જ નહીં. પાયલોટ વાહે નથી વધતી પછી હે ને. હા આ મંગળુભાન જોરુભા આપણા બે પાયલોટ છે. માણા મારવું અને પારેવ મારવું એના માટે હરખું જ છે. 2 મર્ડર કર્યા છે. કેટલા 2 above 2. હા તો તડતડ ન કરતા સીધી રીતે 2 જણો કે ડોહો રાશન કાર્ડમાંથી નામ કાઢી નાખશે. રંજનબેન, સવિતાબેન ને ચંપાબેન બરણી આકારને આપણે આ 3 બહેનો આપણી એર હોસ્ટેસ છે. ઘરની દીકરીઓ છે એટલે કોઈ વારાફરતી બોલાય ન કરતા ખોટે ખોટી. ખબર પડી ને. આપણું આ બલૂન 45 મિનિટમાં રાજકોટથી મુંબઈ પોગી જાહે. જો આપણા બે બાપુએ નહીં પીધો હોય ને તો કોઈ 100% પોગાડી જ દે. પણ જો પીધો છે ઉપાધિ ન કરો તો 22 મિનિટમાં લીવર તમતા રહે. હવે સૌથી મહત્વની વાત, ઓક્સિજનનું દબાણ ઓછું થાય તો થાય. હવે એમ કાંઈ અમારું ન હાલે બાયા આ બાપા. હા ઓક્સિજનનું દબાણ ઓછું થાય તો ઉપરથી કોથળીઓ હાફ મેળે એની હેઠે પડશે. પીવાની નથી, પહેરવાની છે ડોહી. એકાદ બે લુખાઈથી કાઢી ગયા છે એટલે મહેરબાની કરીને અમારી માંગવા ન આવતા. ના ભાઈ જેના ભાગમાં આવે એ પહેરી લેજો. સીટું હકણી રાખ. તારી વાહે વાળા એટલા જ દીધા છે જેટલા તે દીધા છે. મેળવશો પોળો થાવા તે. હવે 8 જેટલા કમાડ છે. કેટલા 8 કમાડમાં સમજો ને પાછો બાપુ ડાયરો. હા બસ 8 જેટલા કમાડ છે. મન તો અત્યારે લગી એક જ મેળો છે. તમને મળે તો તમારા ભાઈ પાણીમાં ઉતરવાનું થાય લગભગ તો વેત નહીં જ રે, પણ રે તો સીટ નીચે દફતર જેવું પડ્યું છે. એ કાઢીને ગબ કરતું પહેરીને 1 2 3 4 5 6 7 8 9 10 ગણીને ઠેકડો મારી જવાનો. અમને ગોતવા ન આવતા, અમે તમારે પેલાના કૂદી ગયા છું હો. બસ ત્યાં છેલ્લે એક દાદા બોલ્યા વિચારા, એ ભાઈ આ છેલ્લે હું કીધું એમાં ખબર ન પડી. થોડુંક બીજી વાર કયો ને તો જીવ લો. કાકા તમે 10 નો ગણતા હો, આઈને ઉતરી જાઓ નકર 3 જ ગણજો તમ તારે. હાલો પડી ગઈ ને ખબર બધાને. બસ તો હવે હું જાઉં છું અને કઈ ખબર ન પડી હોય તો પાછા પૂછી લો. હાલો હા અને હખણા બેજો હવે કોઈ ઊંચા નીચા ન થતા. રામ રામ હંધાઈને.